હેલો ફ્રેન્ડ્સ, મારી પાસે અહીંયા અડધો કપ છીણેલી દૂધી છે. એને મેં અહીંયા એક નોનસ્ટિક પેનમાં મૂકી છે અને હવે હું એને સાંતળી રહી છું. તો હું નિપા મિસ્ત્રી આજે તમને બતાવવા જઈ રહી છું દૂધીની પૂરી. તો ચાલો મિત્રો, મારા કિચનમાં આપણે બનાવીએ દૂધીની પૂરી. દૂધીના છીણને આપણે સરસ સાંતળી લેવાનું છે જેથી કરીને એનું બધું જ પાણી બળી જાય. ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થાય ત્યાં સુધી આપણે એનો વેઇટ કરવો પડશે. ત્યારબાદ આપણે અડધો કપ દૂધીનું છીણ હતું તો આપણે અડધો કપ ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ રેગ્યુલર ઘઉંનો લોટની, તે જ લોટ લીધો છે. અહીંયા મેં અડધી ચમચી જેટલું આપણે લેવાનું છે જીરું અને એને સરસ સારી રીતે હાથથી મસળી લેવાનું છે અને મસળીને એની અંદર ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરવાનું રહેશે ચીલી ફ્લેક્સ. અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી લઈશું. તમને જો ગમે તો તમે એની અંદર લીલા મરચાંની પેસ્ટ વાટીને ઉમેરી શકો છો. 5 ચમચી મરી પાવડર લઈશું અને ખાડા જેવું બનાવી દઈશું જેથી કરીને આપણે અંદર તેલ ઉમેરી શકીએ. સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું. તેલ આપણે અહીંયા લગભગ 3 થી 4 ચમચી જેટલું તેલ લઈશું. પૂરીને આપણે થોડી ક્રિસ્પી કરવાની છે એટલે તેલ થોડું વધારે હશે તો ક્રિસ્પી સારી થશે. હવે આપણે લોટને સરસ મસળી લેવાનો છે. થોડી હળદર નાખવાની રહેશે. 5 ચમચીથી અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. અને મસળતા મસળતા આપણે લોટ બાંધવાનો છે. આપણે આમાં બિલકુલ પાણી ઉમેરવાનું નથી. ફક્ત અને ફક્ત દૂધથી જ આપણે લોટ બાંધવાનો છે. તેનું ખાસ ધ્યાન રાખવું. આપણને બિલકુલ પાણીની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ બંધાઈ રહ્યો છે. લોટને મસળતું જવાનું છે અને બાંધતું જવાનું છે જેથી કરીને દૂધીમાંનું મોઇશ્ચર તરત છૂટું પડવા મળશે અને આપણો સરસ લોટ બંધાઈ જશે. દૂધીના મોઇશ્ચરથી જ આપણે લોટ બાંધવાનો છે, એ વાતનું ખાસ યાદ રાખવાનું. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે તો થોડું તેલ લઈ લઈશું આપણે હથેળીમાં અને હવે આપણે એને સરસ મસળી લઈશું અને એનો સરસ ડો બનાવી દઈશું. આપણો સરસ બોલ બની ગયો છે. હવે એને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. હવે આ જે આપણો લોટનો બોલ જે હતો તેને આપણે આડની પર મૂકી અને થોડો મસળી અને એનો રોલ બનાવી દેવાનો છે. અને આ રોલમાંથી આપણે ચપ્પુની મદદથી પીસીસ કરી લેવાના છે. એના બધા પીસીસ બનીને તૈયાર છે. હાથથી એને દબાવી અને એના ગુલ્લા બનાવી લઈશું અને એને 1 બાય 1 બધી પૂરી વણી લઈશું. મિત્રો, આ રેસીપી ખૂબ જ સરસ છે. દૂધી પણ એક પૌષ્ટિક છે, સાથે મરી આવે છે, જીરું આવે છે, તે પણ આપણા હેલ્થ માટે ખૂબ જ સારું રહેશે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ અને નાસ્તામાં તમે ગમે ત્યાં ફરવા જાઓ કે તમે ઘરે પણ હો તો તમે એને આરામથી 15 થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. દૂધ પૂરી વણાયા પછી આપણે એની ઉપર આ રીતે ફોર્કથી કાણા પાડી લેવાના છે જેથી કરીને ફૂલે નહીં. મારી પૂરી બધી આ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગરમ તેલમાં તળી લઈશું. તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે એકદમ ફાસ્ટ ફ્લેમ પર નથી કરવાનું. એને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર કરીશું. બહુ જ ફાસ્ટ ફ્લેમ પર નથી કરવાનું. ક્રિસ્પી કરવાની છે, કડક કરવાની છે, એટલે આપણે ધીમા તાપે જ તળશું. અને આપણે થોડી પૂરી વધારે નાખીશું કે જેથી કરીને ફૂલે પણ નહીં અને ક્રિસ્પી સરસ થશે. આ રીતે આપણી સરસ પૂરી થઈ ગઈ છે. ગુલાબી કલર સરસ આવી ગયો છે. તો હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું અને આને એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાની છે, જેને આપણે 15 થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકીશું. થેન્ક યુ.